નમસ્કાર મિત્રો, આગામી 5 દિવસ સુધી રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે। આગામી 5 દિવસ સુધી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આ સાથે 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની ખાસ ચેતવણી આપવામાં આવી છે। તો મિત્રો, આગામી તારીખ 8, 9, 10, 11 અને 12 જુલાઈએ રાજ્યના કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે તેની વાત કરવી છે। પણ તે પહેલાં મિત્રો, અત્યાર સુધીના રાજ્યના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડ્યો છે તેની ફટાફટ વાત કરી લઈએ। તો મિત્રો, અત્યાર સુધીમાં કચ્છમાં 12.58%, જ્યારે ઉત્તર ગુજરાતમાં 10.86%, મધ્ય ગુજરાતમાં 10.54%, સૌરાષ્ટ્રમાં 18.85% અને દક્ષિણ ગુજરાતમાં 21.3% વરસાદ નોંધાયો છે। મિત્રો, અત્યાર સુધીમાં સિઝનનો સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે। તો હવે મિત્રો, આગામી 5 દિવસ સુધી રાજ્યના કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે તેની વાત કરવી છે। પણ તે પહેલાં મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ રીતે વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો મિત્રો, આજે નવસારી, વલસાડ, સુરત, ડાંગ, તાપી, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, અમરેલી, દીવ, કચ્છ, સાબરકાંઠા, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે। તો મિત્રો, આવતીકાલે એટલે કે 9 જુલાઈએ નવસારી, વલસાડ, અમરેલી, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। તો મિત્રો, 10 જુલાઈએ ભરૂચ, સુરત, વલસાડ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। જ્યારે મિત્રો, 11 અને 12 જુલાઈએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 11 અને 12 તારીખે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે।